નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? સરસ. હવે આપણે થિયરી આપણે વર્તુળ ચેપ્ટર ની બધી અહીં પૂરી કરી ગયા છીએ. હવે જે માત્ર ને માત્ર વધે છે તો કે દાખલા. બરોબર? તો દાખલા સ્વાધ્યાય 10.1 આપણે પૂરું કરી લીધા હતા. 10.2 અને 10.3 માં કોઈ પણ દાખલા નથી. 10.4 માં અમુક દાખલા છે તે આપણે જોઈશું. તો દાખલા નંબર 1, તો કે દાખલા ગણવા માટે જરૂરી સૂચના આકૃતિ રકમમાંથી સમજી સમજીને દોરવી, ત્યારબાદ કઈ રીતે શું કયો નિયમ એપ્લાય કરીને તમને દાખલાનો જવાબ મળે તે તમારા મગજમાં હોવું ક્લિયર છે હોવું જોઈએ. બરોબર? તો સ્વાધ્યાય 10.4 દાખલા નંબર 1, 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળા બે વર્તુળ, 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળા બે વર્તુળ કઈ રીતે આપ્યા? તો કે બે બિંદુમાં છેદે છે. હવે બે વર્તુળને બે બિંદુમાં છેદવા હોય તો એને મારે ફરજિયાત આમ જ દોરવા પડે. બરોબર? એક બિંદુમાં છેદવા હોય તો અહીંયા દોરવા, એક પણ બિંદુમાં નો છેદા હોય તો બે અલગ દોરવા પડે. તો બે બિંદુમાં છેદવા માટે અહીંયા એક એ બિંદુમાં છેદ્યું, એક બી બિંદુમાં છેદ્યું છે. બરોબર? તો ક્યુ કેન્દ્ર અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ, આ પી કેન્દ્ર અને 5 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4, કેન્દ્ર વચ્ચેનું અંતર 4 કીધું. આ આખું અંતર 4 કીધું. તો એમાંથી હવે સામાન્ય જીવા એટલે કે એબી, આ એબી વર્તુળ છે એ 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની પણ જીવા થાય અને 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ છે એની પણ જીવા થાય. જોવો જોઈએ, આકૃતિ મુજબ શું આવ્યું? તો કે ક્યુ કેન્દ્ર અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું કેન્દ્ર અને 5 છે તથા સામાન્ય જીવા એબી છે. આ આપણે રકમ પરથી આટલી માહિતી લઈ. બરોબર? હવે શું? તો કે આપણે નિયમ જેટલા જેટલા આવ્યા તે બધા યાદ કરો. બે કેન્દ્રને જોડો રેખા, તો એ એબી ને કેવી હોય? તો કે લંબ હોય. કારણ તો યાદ કરો, કેન્દ્રમાંથી પસાર થતો રેખાખંડ જીવા નય લંબ દ્વિભાજક હોય છે. લંબ દ્વિભાજક એટલે કાટખૂણે એવું હોય અને બે સરખા ભાગે પડે. કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાનો લંબ દ્વિભાજક, જીવાને દુભાગે છે, કાટખૂણે દુભાગે છે. બરોબર? એટલે કે એબી લંબ પી ક્યુ, એબી લંબ પી ક્યુ અને 90 વધશે છેદ. બરોબર? બે બાજુ 90 વધશે છેદ. આ એક નિયમ છે. હવે છેદ બિંદુનું નામ મારે આપવું હોય તો કેમ? તો કે એબી અને પીક્યુ પરસ્પર એમ બિંદુમાં છેદે છે. એબી અને પીક્યુ એ એમ બિંદુમાં છેદે છે. બરોબર? હવે તો એમ બિંદુમાં છેદતું હોય, હવે એવો શબ્દ પણ વાપરો દુભાગે છે, દુભાગવું હોય તો એમ અને એમ બી સરખા થાય
તો તેથી M A A B નું મધ્ય બિંદુ પણ છે, મધ્ય બિંદુ પણ છે. તેથી M બરાબર MB, AM અને MB નો માપ કેવો થાય? સરળ. હવે શું રહ્યું? તો કઈ રહ્યું? પૂરું આટલું. હવે આપણે ભાર વર્ગ દાખલાની શરૂઆત કરીએ છીએ, બરોબર. દાખલાની શરૂઆત કરવામાં આવે તો પેલા તો બે કેન્દ્ર વચ્ચેનું અંતર એ જે આપણે લખવાનું બાકી રહ્યું ત્યાં તથા P Q બરાબર ચાર છે. ચાલો હવે આપણે ધારો કે કોઈ પણ એક ને x ધારીને આપણે QM ને x ધારીને QM બરાબર x તો PM કેટલું થાય? જો કે આખું માપ 4 છે એમાંથી આ x બાદ કરો તો PM કેટલું થાય? તો કે 4 માઇનસ x. 4 માઇનસ x. ફરી QM ને આપણે x ધાર્યું, P અને Q વચ્ચેનું અંતર 4 છે તો PM જોતું હોય તો 4 માઇનસ x થાય. રેડી? અહીંયા સુધી ક્લિયર? તો હવે બે ત્રિકોણ પણ તમને દેખાય છે, જુઓ જો. કયા બે? જોજો, દોરું છું. A M Q. A M P. આ બે ત્રિકોણ દેખાય, A M Q, A M P. એમાં કાટખૂણો પણ છે. તો ત્રિકોણ A M Q માં ખૂણો M બરાબર 90°. તો ડાબી બાજુનો ત્રિકોણનો કટકો હું અહીંયા અલગથી કાપી લઉં છું, જો સમજાય. એટલે A M Q એમાં આ કાટખૂણો આ 3 સેન્ટીમીટર, A Q 3 સેન્ટીમીટર, Q M આપણે ધાર્યું તું x, આ આપણી પાસે નથી. તો પાયથાગોરસ લગાડો જોઈએ તો કે A Q સ્ક્વેર એટલે કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુ, m સ્ક્વેર પ્લસ qm સ્ક્વેર. ચાલો aq સ્ક્વેર નથી કે છે 3 નો વર્ગ, ચાલો 3 નો વર્ગ બરાબર am સ્ક્વેર નથી પ્લસ qm સ્ક્વેર એટલે x નો વર્ગ, 3 નો વર્ગ એટલે 9. તો m સ્ક્વેર પ્લસ x ડાબી બાજુ લઈ આવો તો am સ્ક્વેર બરાબર 9 માઇનસ x વર્ગ, સમીકરણ નંબર. આ બાજુમાં a એનું વર્ગનું માપ આવ્યું 9 માઇનસ x. હવે જમણી બાજુનો ત્રિકોણ લઈ a m b, તો એ અહીંયા દોરું છું. ત્રિકોણ a m b માં ખૂણો m બરાબર 90 દોરી લો. a m p, a p 5 છે જોવો જોઈએ, m p 4 માઇનસ x છે, એ એમ નથી. પાયથાગોરસ લગાડો તો AP સ્ક્વેર બરાબર AM સ્ક્વેર પ્લસ MP સ્ક્વેર. AP સ્ક્વેર એટલે 5 નો વર્ગ, AM સ્ક્વેર નથી અથવા અહીંથી મૂકી દો 9 માઇનસ x સ્ક્વેર પ્લસ MP સ્ક્વેર એટલે 4 માઇનસ x નો વર્ગ. બાકીની બે બાજુ બરાબર આનું વિસ્તરણ કરો ચેપ્ટર નંબર 2 બહુ બધી બરાબર 9 નો વર્ગ
81 minus 18x plus x वर्ग आनु पण विस्तरण करो तो पहला पद नो वर्ग એટલે 16 2 ગુણ્યા પેલું બીજું પદ એટલે 8x બીજા પદ નો વર્ગ એટલે x વર્ગ ચાલ હવે તો કે 25 માં 81 માં 16 ઉમેરો એટલે કેટલા થાય 57 minus 18 minus 8 એટલે minus 26x plus x1 plus x1 એટલે 2x1 બધાયને ડાબી r 25 નો ઓલી બાજુ લઈ જાવ તો 2x1 minus 26x plus 57 minus 25 બરાબર 0 2x1 minus 26x प्लस 17 माइनस 25 बराबर चलो यहां से नजर करी लो जो पहले से दाखला में चल खबर पड़ी ओके अबे थोड़ी मिस्टेक चाहे भूल तुम्हारे पण થવાની શક્યતા રહી बराबर तो શું તો કે am નો વર્ગ 9 - x નો વર્ગ આપ્યો છે તો આપણે કોણ લઈ લીધો વર્ગ આયો એ લેવાનો આવે નહીં am નો વર્ગ તૈયાર જ છે શું તો કે 9 - x નો વર્ગ પછી e આખા કૌંસનો વર્ગ પાછો નહીં કરવા ધ્યાન રાખજો ચાલો પાંચમો વર્ગ 25 9 - x નો વર્ગ અહીં વિસ્તરણ કરો 16 - 8x + x² ચાલો - x² + x² ઉડી જશે 25 બરાબર 9 માં 16 ઉમેરો એટલે 25 - 8x આને ડાબી બાજુ લઈ આવો 25 ને જમણી બાજુ લઈ જાઓ તો 8x બરાબર 25 - 25 એટલે કે 0 तो 8 गुणाकार में जमणी बाजू आवे तो 0 ना छेद में 8 એટલે x बराबर 0 x बराबर 0 है वो ही आए हमको ये मुकवानो आए तो समीकरण m में x बराबर 0 लेता तो am स्क्वायर बराबर 9 - x वर्ग x की जगह 0 મૂકો તો એ પદ નીકળી જાય એટલે કે a m સ્ક્વેર બરાબર 9 આવે તો વર્ગમૂળ કરો તો m બરાબર 3 a એ અડધી જીવાનું માપ આવી ગયું 3 હવે તો કે આપણે આખી જીવાનું માપ જોઈએ છે તો am અને mb બરાબર સરખા જ હોય am અને mb સરખા જ હોય તો હું m પણ લખી શકું કે ab બરાબર 2am જીવા ab બરાબર 2am લખી શકું કારણ તો કે am આયા હોય એટલું જ આયા હોય mb ની જગ્યાએ m મૂકી દીધો તો a + m એટલે 2am લખી શકો અથવા 2mb પણ લખી શકો અથવા am + mb પણ લખી શકો બરાબર તો 2 ગુણ્યા 3 એટલે 6 તો ab બરાબર 6 સેન્ટીમીટર તેથી જીવાની લંબાઈ 6 સેન્ટીમીટર થાય અહીંયા દાખલો પૂરો થાય કયા દાખલામાં શું આપ્યું હતું અને કઈ તરફ આપણે જાય છે ખાસ જોવો આકૃતિ સિવાય નહીં ખબર પડે બરોબર તો 10.4 દાખલા નંબર 1 માં ફરી પાછો રિપીટ કર દો 5 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ બે બિંદુમાં છેદે છે A અને B માં તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેન્ટીમીટર છે બરોબર તો આકૃતિ મુજબ Q ને 3 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ કહી દીધું P ને 5 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળ કહી દીધું A અને B ઈ સામાન્ય જીવાત હોય અને કેન્દ્ર વચ્ચેનું અંતર 4 પછી ગુણધર્મ કયા લાગે ઈ જોવાનું છે
તો હું ધર્મમાં કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને લંબ દ્વિભાજક હોય જીવાનો બે ભાગ પડે કાટખૂણે એટલે PQ લંબ AB તો AB અને PQ એ M બિંદુમાં છેદે છે એક છેદ બિંદુ આપી દીધો AB અને PQ M બિંદુ તો MA AB નું M E AB નું મધ્ય બિંદુ થાય દ્વિભાજક બરાબર દ્વિભાજક છે અથવા દુભાગે છે દુભાગે એટલે બે સરખા ભાગ પડે બે સરખા ભાગ પડે એટલે મધ્ય બિંદુ કહી શકાય પછી જમણી ડાબી બાજુનો ત્રિકોણ લીધો એમાં જી બાજુ નથી આપણી પાસે એના સમીકરણ 1 કહી દીધું જમણી બાજુનો ત્રિકોણ લીધો એમાં ઈ જ્યાં આવશે એક બાજુની કિંમત મૂકી પછી એમાંથી x મળ્યો ઈ x ની કિંમત આપણે સમીકરણ 1 માં મૂકી દીધો એટલે am બરાબર 3 થાય હવે am 3 હોય તો mb પણ 3 હોય તો ab કેટલું થાય 3 ને 3 6 અથવા 2am કરો તો એ ચાલે કે બે ભાગ સરખા છે અથવા 2mb કરો તો એ ચાલે કે બે ભાગ સરખા છે બરાબર તો આ રીતે આપણે દાખલો વિચારવાનો થાય રેડી તો સૌપ્રથમ પહેલા તમે સ્ક્રીનશોટ પાડી લ્યો ઓકે ચાલો તો હજી પણ તમને કહી દઉં થોડુંક તમને એવો વિચાર આવતો હોય છે કે સર આયા x બરાબર 0 આવ્યા તો આકૃતિ ખોટી ન કહી શકાય પણ આપણને મિત્રો અગાઉ નથી ખબર દાખલો ગણી છે ત્યાર બાદ એમ કહી શકી કે x બરાબર 0 એટલે હવે આકૃતિ ખોટી લાગે સાચી આકૃતિ કેવી હોય રફલી દોર સમજાવું બરોબર આનું કેન્દ્ર અહીંયા હોય આવી આકૃતિ સાચી આકૃતિ આ છે આ 3 હોય આ 3 હોય આ 5 હોય પણ આમાં તમને ન ખબર પડે બરોબર બે કેન્દ્ર વચ્ચેનું અંતર 4 થાય ત્યારે હવે આપણે કહી શકીએ હવે આ આકૃતિ સાચી પણ એ દાખલો મેળવ્યા પહેલા તમે આમાં ગણતરી કરશો તો નહીં ખબર પડે એટલે મેં તમને x આપણે ધારવા માટે થોડીક તો જગ્યા રાખવી પડે ને x ધારવાની પછી ભલે ને 0 આવતું હોય તો પછી આકૃતિ આપણે સુધારી શકીએ પણ એ દાખલો મૂકવાનો પડે બરોબર દાખલો મૂકવો પડશે નહીં એટલે આ ખાસ ધ્યાન રાખજો આકૃતિ સાચી કેમ નથી અત્યારે હવે ખબર પડી પણ દાખલા કરવા માટે આપણે લેવી પડે આ આકૃતિ ધારણા કરવી પડે x બરાબર 0 આવે પછી આપણે કહી શકીએ કે સર એ q અને m ની બે એક જ જગ્યાએ હોય તો કે આ કેન્દ્રમાંથી જ આપણે પસાર થતું હોય એવું પડતું હોય સમજાણો તો ચાલો સ્ક્રીનશોટ તો પડી ગયો છે તો આવા દાખલાની પ્રેક્ટિસ તમે ઘરે કરતા રહેજો થિયરી બાકી રાખજો ગમે ત્યારે દાખલામાં ગમે તે પોઈન્ટનો ઉપયોગ થઈ શકે છે તમે જોયું કે આ દાખલામાં આપણે પાયથાગોરસનો નિયમ આવી ગયો કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે એ નિયમ આવી ગયો કાટખૂણે પછી જીવાના બે ભાગ સરખા હોય તો એને બમણા કરો તાકી જીવા મળે એ નિયમ આવી ગયો તો એવા ઘણા બધા નિયમ એક દાખલાની અંદર આવી જતા હશે અને તેનાથી જ દાખલો પૂરો થતો હશે જો ઈ તમને મગજમાં ન આવે તો દાખલો પૂરો થશે નહીં બરોબર ચાલો થિયરી કંઠસ્થ કરી લેવી રેડી આવતા વિડીયોમાં આપણે નવા જ દાખલા સાથે મળીશું ત્યાં સુધી